દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો આ તો ઘણા દા થઈ ગયા ખેતમ જો નહીં ને કે અત્યારે ખેતમ જવું પડશે આ પેલાની લાયમાં તો ખેતરમાં જવાતું નહીં મારે ખરેખર ભગત તું જો જબરજસ્ત પસ્તાનો હોય આ રસ્તાની માથાકૂટમાં તો હમણાં ખેતરમાં જવાતું નહીં પણ ઓહો ઓથાઈ ગયો ને તો ફરીને આવવું પડશે ઓથાઈ ગયો ને તો ફટ લઈને પોકી ગયો જવા તો દે રોજ દરરોજ થોડુંક બબાલ કરે રસ્તા બાબતે કાંટો જબરજસ્ત માહોલ જમે તો ના પેલો ખોળો વચ્ચે પડું ને એટલે નકર કાક ખબર પડે તું ભોડૈયા કે ભગત કેટલા વિશે હો કરાવે આ રસ્તે અડેશું પણ પેલું ઘર તો એનું જ આવે છે પણ આ તો જવા દે થોડું કઈ માથાકૂટ કરશે ના બોલાય નીકળું જવા દે ભાઈ આ હવે તો મેલો ધાર્યો હવે મેલો તમે એટલે તાન હવે નહીં લડવાનું કોઈ એટલે પટી ગયું બધું છેટો ખોલી નાખ્યો ઈને લ્યા એ ભાઈ બેહરા આટા ધારે લઈને હું મેળવશે તમ તાનો શેડો તો ખોલી નાખશે રે ઓનો નિકાલ ના આવે ઓના વગર ના આવે આયડી જાણી હેડ છે ને માર્કેટમાં તાણી શેડો ખુલશી સગનલાલ એ રે એ તો હું છું ને હું જીવું છું તાજો હારું છે જો હું પટી ગયો ને તો ઘરમાં પડીને તમને ખોળ્યો રહ્યો ને મારી જાઓ હા એ તો તમે છો એટલે બધું થાય છે પણ હું કહું છું હા અત્યારે ધારે મેળ દે આ તો આપણો ઇલાકો છે હવે કે ના આવી રે અલે હા ઈવાનો વિશ્વાસ આવે રે ને નાગા બંડીસી ગમે ત્યારે ને કહી દો શું જોઈ ઓમ જોતો રહે મને લાગે છે કૂતરું પસ્યું ને એટલે ગમે તે મન્યાળો આવતો જ છે પણ ભાઈ તમે ખોટું લડવા કરો છો આપણો આ રસ્તો હોય ને તમે ખોલ દો એટલે બધી માથાકૂટ જતી રહે બધી અલે સગન રોજ ના લડવાનું હોય જે દાડા લડવાનું આવે ને એ દાડા લડી નાખવાનું હોય એટલે એ દાડા આવી ગયા આપડે લડવાના આ નેચર હજી તમે મને વગાડશો ખોટું અલે હવાના તો સિવાય મેળાય આવે એવો નહીં તે એ કદાચ ભમાઈ દેખું ચાલુ વાત કરી દી એને 4 જણા આવી ને એ કદમ પટાવ આ એક કદમ જુદો કરી નાખશે ના આવે ને પેલી હોમી પડી ને લઈને આવી તા લઈ આવું મુજી આ બાળકો તો પેલી શું છે લે? એ ચલો ચિયો જાય છે લે? ઓ પેલી કોશ ગાડ કે તું હજી પણ એ તો ઓફિન જાય હે લે બંધ થાક તું ઓ ભા તમે લે ભાઈ એટલે કાલનું ભૂલી ગયો છી કાલનું મહાભારત જતું જોયું હું થી પાછું પાછું કે હું થયું કાલ તો આધાર ઓળી ગયો તો આ શું તો માણસ રસ્તો આખું ગોમ હેડે છે હોય તો આગળ કોનું હો ઘર તો હકી રહ્યું રસ્તો નગાનો તમે એટલે રસ્તો તાન સરકારી રસ્તો છે તો આલવાન કર બાકી ઓમ હો મેલ દેતા મેલ એ સગા મેલ વાના દે તો બિલ હમ આલો હમ મેલ દોડ દેના દોડ તો કે જાય છે બુઢિયો ના આઈએ ને ગમી આલો ઓ માય તું ઓ માય હું હમી આલુ હાથમાં આયા ચેડી જતો રહ્યો ને ના આયો પણ એ રહ્યો ને રહ્યો બીજા મોકલ છે આ હું કરવા લાયો તો હું ના મેલાય કોઈ અલ્યા હું હમું એ જે દાડા તાના ઘાટ આવશે ને એ વખત તને માથા મેલીને મહી નાખશે લે રહ્યો જે તું હોય જતો રહ્યો આ છૂટી ગયો કાલ તો ક્યાંક વન ફોડે જો આયો તો ને ભગતરો ઘાટમાં આવ્યો તો પણ શીખા ચેરી ડોશીનો પૂન આડો આવ્યો ને તે હાથમાંથી મેલાઈ છૂટી ગયો જીવ લઈને નાઠો હ એ તો અરે તારા પાસે નથી તો મારા પાસે હોત ને તો આ કોરથી પેલી બાદ ગાડી દો તો આરી જેની છે પણ વામી છો પણ જીવન જાગ તાર તો મારા વાગણા કરે એ એકલો નહીં નીકળે હવે શેડો પૂરતો વિચાર કરશી રે વિચાર નહીં શેડું ચેત પુળાય છે ને એ તો આવું ખોળાને ખબર પડશે જે વખત મારા ઝાપટમાં ખોળો એકલો આવ્યો ને એ વખત પછી દાઢી સુધી તોડી લ્યો મરી ગયો અરે ભાતું નહીં લે અલ્યા ભાષા હું નહીં તું નહીં ભાષો એટલે કૂતરું આન પડી છે નહીં પડ્યું જમ ઓહમ પડે છે ચિયા વાળી પાછા જમ આયા અરે બે ગમના જમ પાડા એ રે મહિના શું કયો ચિયા એટલે જમ ખબર નહીં કાલની વાતની પેલો પાડો હા અને એનો ભાઈ એને પાડો
અને એ પાછો મારવા આવતો ને સગા નહીં હું વાત કરું બે જો પકડીને એવા આડો મેળો પાછા બહેરા પાછળ તો હજુ જ દુખાવો થાય. હું તો તને ભગત પેલો શેડો પુરવાઈ દેતો તો કાલ થોડા કોટા ઓછા નાખ્યા ને તે જતા કરી નાખું. જતો રહે હોરા ગયો ને કે તું પૂરાઈ જઈએ જોયા બોડારીઓ મને પકડી લેલો આમ તો નહીં સગન્યો બોડારીઓ એવા મેળાના ગુડા પર ઊંધો ને ઊંધો ધારે મળતો તો મને તો એટલે સગન તો આપણે સીધો મસ્તા હતા એ પાછો મારવા માંડ્યો. એટલે આવી ચીજ ખબર નહીં વડ એવા ટેટા ને બાપ એવા બેટા આ જે ભાઈ છી તને ખબર નહીં પડતી લે હેડ, હવે આપણે બે ભાઈ એક થઈ જઈએ. ના પછી માર નહીં આવું કનો ઘેર જે શાંતિ હુઈ જવું મારે નહીં આવું એટલે માર ખાઈને બીવાઈ ગયો. બીવા નહીં ગયો આ ઘેર દવાખાને જવું પડશે ફ્રેક્ચર કરી નાખ્યું એ પછી ગાડી કરીને દવાખાને લઈ જઈ એ બેવાને ભેગા મોય નાખવાના છે આપણે એકલો નહીં જવાનું. તમે એકલા તો પછી માર નહીં આવું માફ કરી દે મને ભગત આ મેં તમારા લીધે બધો ડખો વારે છે ખબર છે ને પેલી ઘડિયાળ તમારા લીધે પૂરી છે. આ માર હું નહીં ખાતો પણ તે માર કોઈ દામ નો જીતું. હવે હું કહું અંગાત આવ એટલે આવતો નહીં. ના અંગાત તો નહીં આવો ભાઈ મુવા પૈસા જો ભગત આખા ગામનો ડખો વારીને હું બેઠો છું. મારે તો ના કશો ડખો હતો નહીં મને તો નીકળવા દેતા હતા. એ તમારે જે કરવાના એ તમે કરો મારે કોઈ લેવા દેવા નહીં ઓમાં કોઈ લેવા દેવાના આવે ને તો ઘેર હતા રહો હું પેલો રસ્તો ખોલ નાખું છું. જે ને હોય ને છૂટી હાલ દઉં પેલા બહાર નહીં નીકળવાનું તમે તાર. અંચી રસ્તો ખોલી દો આ મી પૂરો તો એનો કાલ એ રસ્તો ના ખોલતા ખોલ ભાઈ જો નકર તમારે મારે બે ખાઈ નહીં આવો ચોખ્ખી વાત છે હાલ માર ખાઈને આવ્યો તું પાછું કે ખાઈ નહીં આવો આ મેલો કદાળી ભોડામ કશું હતું નહીં તમે જમ કોણ કરો પૈસા બો મને હવે ચિરાતા નહીં માર ખાતે હાને હરી ગયો મારો આજ એટલે તમે છો ને હવે થઈને નીકળતા નહીં પગ માથે કરીને જજો. એ તો એ અમે- નામના છો તમે. એ તો અમે અમારો રસ્તો ઓગી જાવ ખોલ ભાઈ કારણ કે તમારું સારું કરવા હું વિચાર્યું હતું કે રસ્તો પૂરું તો અને રસ્તો ખુલ્લો. પણ હાલ સારું મારું થાય છે કે આ નહીં ભરતા જઈને દવાખાનામાં દાખલ થઈ જાઓ અને મુજે રસ્તો ખોલ નાખું. ખોલ ભાઈ જા માં ખાવા વારો આવે ત્યાં ભગત એકલો હોય બરાબર ત્યાં તમે તો નહીં જો ત્યાં ત્યાં કરું કુના આલે ડખો કર્યો છે મી બધો. કે ના દખો કર્યો છે તે અને અમારે તમે તો- તો રંગ બાયલા જેવા તો રંગ બાયલા ઊંઘી તો ઘેર થઈ જાય. તમે રંગ બાળા છો ખોલ ભાઈ તમે આ મારું મુખ ખાઈ ફાડું છું અને તમે જોજો હેડો કદા ખબર કરીને એ મારા કશું જોવા નહીં હું તો જઈને રસ્તો ખોલ નાખું છું. એ ત્યાં જેવું કહું કે મારો કોઈ લેવા જઈને જવાનું ઊંઘી તો તમે તાર. મારો પાડા તમારો નામનો એટલે બાબુ તારી વાત સાચી છે ખાલી ખોટો રે ને ભોડાર આટકો પણ જ જીવ કાકા એકલો આટકો જ લબડી રહી ને ઉંમર થઈ જાય ને જવાની એને જો ઉંમર થઈ જઈએ અને ખાલી ખોટો તો હમણાં એક આલ દઈએ ને તો ટૈલન ટૈલે થઈ જાય પણ આખી આ ગામની વસ્તી રહી ને તને તું જીવે ને તો અડધોથી મેણો મારશે કયા પેલા ભોડાર ને આ બાબુડે પટાઈ દીધો મગન મેનો તો બરોબર ગોમની વાત બોડાને પટાઈ દીધો મેં તો આખો વાહ ને ગોમનો લાડવા ના પારોત એ વાત સાચી હે અને નહીં જો એનો ભાઈ પેલો સગન રહ્યો એને નહીં હરી કરી તો હળિયા ગણતા થઈ જઈએ એને કાપી દીધી એનો શીરો બનાવત પછી ના હોય તો મગને શીરો ખાતા ફાવત પછી ઓહો તું તો જોણામાં બાહુબલી હોય ને એવી વાત કરી એટલે પણ મગન બહાદુર છે ને તો કાલ ધાર્યો હાથમાં આવી તું તું એ ને પેલા ખોરા બેન રોકે હિમો તને ખબર નાખ્યું લેવલ તો ફેલ છે એક આપડે અમાર પેલા ભોડા પાટે મેલા જતા રહીએ એકી પાટા એ લેવર કોખરું તમથી ખબર તને હા પે પીન એ પીવામાં હોર નહીં રાખી ને અને એટલી વાર જો પેલા હાથમાં આવી જઈએ ને કાલ તને ખબર નહીં ઓ મારું એમ કરતો તો આપડા કોણ હતો ને તોય ના છે જે એનું ઘર આબા થયું છે હવે ના હોય ને તો હું કહું આપડે જો તારા નહીં ઉપાડવાનું કે હું એ નહીં ઉપાડું આપડે બાજુમાં રહી અને ખોળા ને અને ભગત ને ચલાવીએ બરોબર ના ચરાઈએ આપડે તો યાર ભણા તળામાં એક કોળા ને કરવાનું છે હા હા હો ઝઘડો થતો ગામમાં બરોબર નો બાબુડા હા તું જો એ બે જણ જ બે રહ્યો બે ભાઈ તે મને બે દેખાયું હું કહું હા પાછો પર આપણે ના તો હાથે નીકળી જઈએ બાર બોલ્યા કરે ને નકામાં ભાષામાં ધાર્યું છૂટું મિલ છે ખાલી ખોટું યાર બગડેલો છે અને આપણે બે હાથમાં આવી જાવ ને તો ધોવી નાખશે જોજો બાબુ બોલા વગર આપણે હેડી ના કર મગન એક વાત કહું ઘરમાં હોય રહ્યો કે આલે બે ગરદન આવે દોરામ એટલે એ ત્યારે નતો બે રહ્યો અને એ ભોડા રહ્યો ને એ પહાડી ઘા કરે ને એવો છે હું કહું બાબુરા જો આપણે ખોળો કે ભગત આવે ને હોવા તો આપણે નામથી નહીં આલવાની લેતા આ મહિના કે બે જણ હું કરશી આપણે 4 જણ છીએ પણ માવા તો ભાઈ ઇલાકો એવાનો હોય તો તારે વાત કરે ને હેડ તું તારે હા હેડજે
જમારે આ ભાઈઓ સાથ આલ્યો ને પણ ભાઈઓ જ હમા પડ્યા ઈવાના રોતી મેં રસ્તો બંધ કર્યો તો અને એ તો છૂટી પડ્યા માર ખાઈને નાઠા હાલત ગયા હવે કે આવું છે પેલા એને જઈને પેલા ભારે ને ઈવન હવે જો પાડે તમે તો કાપી નાખો ને એકવા જ ના દેતા બસ મારા તો ભાઈઓનો સાથ આલવો જ નહીં એવી પાછો વાર જીબુ હોય તો પાછો વળી જા હજી તો કહું છું એટલું છે ભા તમું છે કે કાલતો જલ્યો નતો રતો લે નાથ બાપા કરીને હોય શું કરવા આવ્યો એ તો રસ્તો ખોલી નાખું છું હું રસ્તો ખોલે તે જક મારે રસ્તો ખોલવો પડશે બાપા કઈને રસ્તો ખોલવો પડશે તાપ ના ખમે ખોલે મારો તમે તાપ તો સાચી વાત છે તમારો ના ખમે કે ભાવમાં તેવું થયું ખબર છે અમારા ભાઈઓ ને એ જ રંગ બાયલા નીકળ્યા ના ના કાલ તો જૂટ લઈને આવી ગયા તને મારવા આવો મેં નહીં બીવાતા વાત લેવા આવ્યો ને કોળા તો હવેળો પાછો વળી જાઓ હો હજી તો કહું છું કશું વાત લેવા હું નહીં આવ્યો હું જાઉં છું પેલી ગઢિયાવાડ ખોલવા મને ખબર છે તને મને બધી તારીખ આડું ગાંઠ કે તું આડું ગાંઠ ને તું આ ખોલવા જોઈશી રસ્તો આપણો એ ઓન તો હું ઓળખું તું ના ઓળખી તું આડું ગાંઠ ને મારી વાત સાંભળો પેલા ત્રણ જણા નીકળી ને તો ના નીકળવા લેતા આવી હું તો તમને નીકળવા દીધો રસ્તો ખોલી નાખું છું તું ભાઈ પાછો ને મારે રાગ નહીં કરો કાલ કેટલું બોલી ગયા છો ને એ તો મને જ ખબર હોય આ રંગ બાયલો જ છે પણ એના પસ્તાવો થાય છે ભાઈ તાન કેસર એ રહ્યો હલો પસ્તાવો થયો લે કારણ કે અમારા ભાઈઓ છે ને રે હોમાં પડ્યા અમારા કોનો હોમાં પડ્યા અમારા મને થોડી ખબર છે હોમાં પડ્યા તારા આ વાત લેવા આવ્યો છે કશું નહીં તું આડું કાઢ ને મારો મારા ચેકોલ ભાઈ એટલે સગન એવું નહીં વિશ્વાસ નહીં તને મારા પર પણ વિશ્વાસ તમારો હમણાં કરો પર પાછો સગન વિશ્વાસ નહીં વિશ્વાસ થી જો વાત કરો ખોલભાઈ મેલો ટેસ્કો મેલો આલુ તો કેજો બેલો પછી લ્યો સગન એ તો મને ખબર છે કે પેલી ગો મરોણી થાય ને એટલે વાઘરી વેરે હેડી હેડી આવે એવી વાત છે અને તું વિશ્વાસ ના હોય ને તો મારા અંગારે આવો પેલી ગડેવર ખોલ દઉં છું એ તો ખુલી જ જહાન ગડેવર કેટલા દાડા બંધ રહે ના તાપ કમે કી એ તો આપણે રસ્તો ખોલી એટલે બીજું શું જોવું આપણે સગન તું હવે સમજાવજે હું જઈને ખોલ નાખું છું આ તો બધા ખોલ નાખો ચિંતા કરશો નહીં એ સમજી ને એ બધા બીજા આ ભાઈ નહીં આ તો અત્યાર ખપક કરીને જ પડશે એટલે તમે ગરમી કરી ને એટલે ખોલો બીવે જો ને એટલે રસ્તો ખોલ નાખશો અરે મારો તાપ તો ના કમે કી હજી તને ખબર નહીં આજ હું ગામમાં નીકળવાનો છું દોતી લઈ તો બાબુડો હમણાં મળે ને તો સીધો ટસકો જ મેળવાનો છે ફોટા વચ્ચે વચ જ મેળવો છે એ બાબુડો અને પેલો મગનીયો બે ગરમી એ કરી હાઈટો તો પાછો કાલ મારા હમણાં લોબા હાથ કરે પણ એ તો કાલ ગમ કહીજો એકી ટેસ્ટી નો હાથ કાપી નાખો તો એટલી રી ચડી જતી એ તો આચો જ યાદ આવશે રે પણ તું લગીને મને કાલ સાથ લાવ્યો ને એટલે હું ગમ ખાઈ ગયો એ તો સમજવું પડે